પપ્પા જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. હું જાઉં છું ઓફિસે. પપ્પા તમારે કઈ મંગાવવાનું છે? ના બેટા, મંગાવવું તો નથી, પણ એક કામ કર ને, 100 રૂપિયા દે ને તો દેવ દર્શન કરવા જાવ ને તો કામ આવે. હા બાપા. શું શું કામ? 200 રાખો ને બાપા. ભાઈ બોલો દીકરા. સારું ચાલો, હું જાઉં. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. ક્યાંક મંદિરે ગયો દેવ દર્શન કરવા તો ક્યાંક 2 પૈસા ધરવા દો, એટલા માટે. ઓહો, આવા મોટા દાન પુણ્ય કરવા વાળા. હવે દાન પુણ્ય કરવું હોય ને તો કામે ચડી જાય કામે. પણ બટા, હું આ ઉંમરે ક્યાં કામે જાઉં? અરે ગમે ને રહી જાવે, ચોકીદારમાં કારખાનામાં ગમે ને કામ મળી છે. આ બધે બાના છે બાના, તમારે ઘરમાં બેઠા બેઠા રોટલા તોડવા છે ને ઓર્ડર કરવા છે. ઓ ચા કર દે ને ઓલું કર દે. હા તબિયત પાણી કેમ છે તમારા? બસ હાઈલા રાખે ધીરુભાઈ. તમારા દીકરા વહુ ને બધા કેમ છો, મજામાં? અરે ધીરુભાઈ, વહુ તો એટલી ડાઈ મળી છે ને, અને સંસ્કારી ઘરની છે, મારી બહુ સાર સંભાળ રાખે છે. હગી દીકરી આટલી સાર સંભાળ ન રાખે. તમે તો બહુ ભાઈ સારી છો. બાકી તો ખબર છે ને ઘરે ઘરે કેવું હોય છે, ક્યારેક તો એવી આવી જાય ને તો ઘરની હાલત ખરાબ કરી નાખે. અરે ધીરુભાઈ, મારી વહુ તો એવી છે ને કે હું ખરેખર ભાઈ સારી છું. હે ભગવાન, હું કેટલો નસીબદાર છું કે આવી સંસ્કારી બેન મને મળી છે, જેના પરિવારનું કેટલું ધ્યાન રાખે. તમારી તબિયત બરોબર નથી, શું થયું છે? તો ચાલો પપ્પા દવાખાને જતા હોય. અરે મેં પપ્પાને કેટલી વાર કીધું હાલો દવાખાને જઈએ, તો કે ના મને તો હારું થઈ જશે. પૂછો પપ્પાને, કીધું તો ને પપ્પા મેં. આવો બેટા. દાદા મને લેસન કરાવશો? લાવો ને બેટા, લાવ કરાવી દઉં લેસન. A for apple.
B for ball. B for ball. C for cat. C for cat. મારા છોકરાનું ભણતર બગાડવું છે તમારે? તો બટા લેસન કરાવું છું. અમારું તમે કઈ સારું જોઈ જ નથી શકતા. લ એ ફોર સફરજન. પણ મમ્મી લખવા મન છાનો ન. હું દાદા પાસે જાઉં. બી ફોર બિલાડી. ના હું મારા પાસે જાઉં. દાદા પાસે ન જાઉં લખાવું છું ને. ના હું મારા દાદા પાસે જાઉં. લ્યો પપ્પા આ પાણી પી લ્યો. ના બેટા તરસ નથી લાગી. અરે પી લ્યો ને. પણ મને બટા તરસ નથી લાગી. પી લ્યો. તમને શું લાગે છે મેમાં ઝેર નાખ્યું છે? અરે નાના બટા એવું થોડું પણ. તો પછી પી લ્યો. આ લ્યો. કેમ શું થયું? કેમ નિરાશ થઈને બેઠી છો? પપ્પાએ તો છે ને હદ કરી છે. શું થયું છે પણ તું કઈક વાત તો કર મને. મને કે મંદિરે મારે દાન પુણ્ય કરવું છે તો મેં 500 રૂપિયા આપ્યા તો એમને કેવું કર્યું ખબર છે? શું કર્યું બોલ તો. શું કર્યું છે એમ? અરે એ 500 રૂપિયાનું જુગાર રમી આવી. તું શું કહેસ મોઢું સંભાળીને બોલ જરા. મને છે ને ખબર જ હતી તમે મારી વાતનો વિશ્વાસ જ નહીં કરો. અરે પૂર્વની હામે સિગરેટ પીતા હતા આ તો હું જોઈ ગઈ ને તો એને ઠારી નાખી. અરે પપ્પાએ કોઈ કોઈ વેસનને હાથ ન દે લે. તું જરાક મોઢું સંભાળીને વાત કર. મને ખબર જ હતી તમે વિશ્વાસ જ નહીં કરો. અરે મેં તો પપ્પાને દારૂ પીતા જોયા છે. દારૂ પીતા હાલ ગુની. જો હવે એક શબ્દ મોઢા માંથી કાઢ્યો છે ને મારા જેવું કોઈ ખરાબ નહીં હોય. શરમ વગર ની તું મા પપ્પાને બદનામ કરે છે. હે જા. બેટા તારીઓ કેવી છે? પૈસા માંગુ છું દાન ધર્મ કરવા તોય દેતી નથી. પપ્પા આ શું છે બધું? તમે નશો કર્યો છે? હા ગુણી સાચું કહેતી હતી કે પપ્પાએ નશો કરવા માંડ્યા છે. અવડા ધંધા કરવા માંડ્યા છે. જોયું ને તમને મારી ઉપર વિશ્વાસ નહોતો. હવે ખબર પડી ને કે પપ્પા કેવા ધંધા કરે છે. પપ્પા તમે તો સમાજમાં મારી આબરૂ કાઢી. હવે તો કઈક સમજો. તમે તો વડીલ કહેવાને લાયક નથી રહ્યા. તમે તો હદ કરી નાખી પપ્પા. હદ કરી નાખી તમે. તારું ભાઈ અત્યારે થોડું કામ છે પછી મળું નિરાશે. બધાને મારા યાદી આપજો. અરે માસા જરૂર કઈક વાત છે.
મને જણાવો, હું તમારો દીકરા જેવો છું, મને કયો ને? હવે તારે સાંભળવું જ છે ને? હા બેટા, તારી બેને તો મને બરબાદ કરી નાખ્યો છે, ઘરમાં રહેવા જેવો નથી રાખ્યો. શું વાત કરો છો તમે? હા આ દુઃખની વાત મારે કોને કરવી? માસા, હું તમારી વાત સમજી શકું છું, પણ થયું શું? અરે ન થવાની કરે છે તારી બેનને, તું પૂછજે ને. અરે પપ્પાની કચકચ થી હું કંટાળી ગયો હતો, પપ્પા સાથે મારે કાયમ માથાકૂટ થતી હતી. એટલે પપ્પાને ઘરની બહાર કાઢી મૂક્યા? શરમ છે કે શરમ? અરે કંટાળી ગયો તો કંટાળી, મારે એની સાથે રહેવું એક સેકન્ડ પણ પોસાયું નહોતું. અરે શરમ કર શરમ, આ તું શું બોલસ? માવતરને ઘરની બહાર કાઢી મૂકતા તારો જીવ કેમ આયલો? મારે તારી એક વાત સાંભળવી નથી, 100 વાતની એક વાત. મેં પપ્પાને ઘરની બહાર કાઢી મૂક્યા છે. કાંઈ વાંધો નહીં ભૈલા, હું બેઠી છું ને એમની દીકરી, હું મારા પપ્પાને સાચવી લઈશ. ક્યાં છે પપ્પા? હું સાચવી લઈશ મારા પપ્પાને, હાલ મને લઈ જા ત્યાં. આના જેવા નપાવડ દીકરા કરતા તો દીકરા ન હોય સારું. બેન, તો તું પપ્પાને સાચવી લઈશ ને? હા હું સાચવી લઈશ. તું સાચવી લે તો મારે ઉપાધી ઓછી. ચાલ. હું તમારી દીકરી છું ને, હું તમને રાખીશ, ચાલો મારી ઘરે ચાલો. ભાઈ આ તો મારા સસરા છે. કેમ બેન, કેમ બોલતી બંધ થઈ ગઈ? આ તારા સસરાને જઈને ચૂપ કેમ છે? તને જ્યારે પપ્પાની વાત કરી હતી ત્યારે તો તારા હૃદયમાં એમની લાગણીના ઝરણા ફૂટતા હતા, તારા પપ્પાની બહુ ચિંતા થતી હતી તને. બેન આપણા માવતર નથી, તારા સસરા એ તારા માવતર જ છે. એ તારા સસરા ઉપર એટલો બધો જુલમ ગુજાર્યો કે એને ઘર છોડવાનો વારો આવ્યો. મને માફ કરી દો પપ્પા, એકવાર મને માફ કરી દો. અરે હું તો માફી માંગવાને પણ લાયક નથી, મેં તમારી ઉપર કેટલો ત્રાસ આપ્યો છે, મેં ઘરથી બહાર કાઢી મૂક્યા છે તમને. મને માફ કરી દો પપ્પા, મને માફ કરી દો. બસ બેટા બસ, તને તારી ભૂલ સમજાઈ ગઈ ને, એ મારા માટે ઘણું છે બેટા. અરે વડીલો તો સંતાનોનું ભલું ઈચ્છતા હોય, અને તું તો મારા ઘરની લક્ષ્મી છો. અરે બેટા, મેં તને મારા ઘરની લક્ષ્મી જ માની છે અને દીકરી જ માની છે, ક્યારેય વહુ તરીકે નથી માની મેં તને. બેન બેન, વડીલોને દુઃખી કરીએ ને તો એથી મોટું પાપ આ જગતમાં બીજું કોઈ નથી, અને વડીલોની સેવા કરીએ ને તો ભાવ સાગર તરી જાય, ભાવ સાગર. માસા, મારી બેનથી જે કાંઈ ભૂલચૂક થઈ છે એ બદલ હું આપની માફી માગું છું. ના ભાઈ ના, તે આટલી એને સલાહ આપી એટલે તારા માટે ઘણું છે, માફી ન માગવાની હોય. હું તો સમાજની દરેક બેન દીકરીઓની એક જ સલાહ આપું છું, જેટલી તમારા વડીલોની સેવા ચાકરી કરશો ને એટલું જ સારું ફળ તમને મળશે. વડીલોના આશીર્વાદથી વિશેષ આ દુનિયામાં કાંઈ નથી.